हाय वेलकम टू केपीस किचन। आज आप बनावशुं भरेला मरचा। तेना माटे 10 नंग मरचा, कोथमीर, लसणनी पेस्ट, લીંબુનો રસ, 1 चमची नमक, 1 चमची खांड, हळदर, धाणा जीरु पाउडर, गरम मसालो, हींग, तेल, 1.5 कप चणानो लोट। हवे चणाना लोटने શેકી નાખશું। એમાં 3 ચમચા તેલ, લોટને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકવાનો છે। હવે લોટ શેકાઈ ગયો છે તો ગેસ બંધ કરી દેશું। હવે લોટમાં મસાલો મિક્સ કરી દઈશું। તો ઝીણી સમારેલી કોથમીર, લસણની પેસ્ટ, નમક, ખાંડ, લીંબુનો રસ, ધાણા જીરું પાવડર 2 ચમચી, અડધી ચમચી ગરમ મસાલો, આ બધુંને મિક્સ કરી લેવાનું। હવે મસાલો મિક્સ થઈ ગયો છે। મરચાંના આ રીતે કટ કરીને તેમાંથી બી કાઢી લીધા છે। તો મરચાંમાં ભરી દેશું મસાલો। બધા જ મરચાંને આ રીતે ભરી દેશું। બધા જ મરચાં ભરાઈ ગયા છે। હવે અહીં એક કઢાઈમાં તેલ લઈ તેમાં મરચાંને તળી લેવાના છે।
આવી જ રીતે બધા મરચાં તળી લઈશું। તૈયાર છે ભરેલા મરચાં। જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો।